ઇન્સ્ટન્ટ પાઉંભાજી રેસીપી। આ પાઉંભાજી બનાવવા માટે મેં લીધા છે આ વેજીટેબલ્સ જેવા કે વટાણા છે, કાંદા છે, બટાકા છે, ફ્લાવર છે, ટામેટાં અને 2 રીંગણ। નોર્મલી આપણે પાઉંભાજી બનાવવા માટે બધા વેજીટેબલ્સ બોઇલ કરીએ છીએ, તો આજે આપણે એમાં ખાસ કરીને આપણે વટાણા અને ફ્લાવરને અલગથી બોઇલ કરીએ છીએ। ચાલો તો હવે આપણે આ પાઉંભાજી બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ આપણે બધા શાકભાજીને સુધારી લઈએ। તમે જોઈ શકો છો આ બધા શાકભાજી મેં સુધારી લીધા છે। તો હવે આપણે એમને પાણીથી વોશ કરી અને પછી સમારી લઈએ। શાકભાજીને ધોઈને હવે આપણે એને મોટા પીસોમાં સમારી લઈશું। બહુ ઝીણા પીસ કરવાની જરૂર નથી। આ રીતે આપણે એને મોટા પીસોમાં સમારી લઈશું। ફ્લાવરને આપણે આ જ રીતે ટુકડા કરીને જ નાખવાના છે, એને ચપ્પુથી સમારવાની જરૂર નથી। કાંદાને આપણે આ રીતે 4 પીસમાં જ કટ કરવાના છે। રીંગણને આપણે આ રીતે કટ કરી લઈશું। હવે ટામેટાને આપણે આ રીતે સમારી લઈશું। વટાણા પણ વોશ કરી તૈયાર છે। આ કુકરમાં હવે 2 ટેબલસ્પૂન ઓઇલ નાખીને આપણે ગરમ થાય પછી હિંગ નાખીને બધા વેજીટેબલ્સ આપણે એમાં નાખી દઈએ। હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ। ત્યારબાદ બધા મસાલા આપણે એમાં એડ કરીએ। સૌપ્રથમ ગ્રીન પેસ્ટ 1 ચમચી, ત્યારબાદ હળદર, સોલ્ટ ટેસ્ટ પ્રમાણે, લાલ મરચાંની ભૂકી 2 સ્પૂન। હવે એને બધું આપણે હલાવી દઈએ। લીલા લસણની કરી પણ આપણે આ રીતે આખી જ નાખવાની છે એમાં। અને ત્યારબાદ આપણે એમાં પાઉંભાજી મસાલો 1 સ્પૂન નાખીશું। ત્યારબાદ આપણે આ બધા મિક્સરને ફરીથી હલાવી દઈએ। શાકભાજીને 2 મિનિટ માટે આપણે સોતે થવા દઈએ। હવે તમે જોઈ શકો છો કે આ તેલ હવે આમાંથી સેપરેટ થાય છે। તેલ છૂટું થયા બાદ હવે આપણે 1 ગ્લાસ પાણી એડ કરીશું અને કુકરમાં આપણે વિસલ વગાડી દઈશું। મેં આશરે 5 સીટી વગાડી છે। તો હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ કે પાઉંભાજી કેવી બની છે। પાઉંભાજી સરસ મજાની બની ગયેલી છે। તો હવે આપણે એમને મેશ કરી લઈએ। આ રીતે પાઉંભાજી મેશ કરી લેવાની। આપણે તવા પર પાઉંભાજી મેશ કરીએ છીએ તે રીતે આપણે કુકરમાં જ આ રીતે મેશ કરી લેવાની। ચાલો તો હવે આપણે એમને 2 મિનિટ માટે ગરમ કરીએ અને જે સુધારેલા ધાણા લસણ છે તે આપણે એમાં નાખીને એને હલાવી લઈએ।
શકો છો કે 1 ગ્લાસ પાણીની અંદર પરફેક્ટ પાઉંભાજી તૈયાર છે. ચાલો તો હવે આપણે આ પાઉંભાજીને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ છીએ. આ ઇન્સ્ટન્ટ પાઉંભાજી સાથે આ સરસ મજાના પાઉં તૈયાર છે. તો ચાલો તમને આ મારી ઇન્સ્ટન્ટ પાઉંભાજી રેસીપી જો પસંદ આવી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.